Hello friends, again we meet with the next question. First question, we will show the characteristics of short story. The second one is also characterization in short story, and next the importance of a plot in the short story form or plot construction. શોર્ટ સ્ટોરીની અંદર પ્લોટ કન્સ્ટ્રક્શન કેવું હોવું જોઈએ એનો આન્સર આપણે જોઈએ. There are a few characteristics of the short story form. હવે શોર્ટ સ્ટોરી ફોર્મમાં આપણે એના કેરેક્ટરિસ્ટિક્સ જોયા કે બહુ વધારે નથી, ઓછા છે. હવે એમાં આપણે જે ખાસ કરીને કેરેક્ટરિસ્ટિક્સ છે એમાં આપણે એ જોયું કે કેરેક્ટરાઇઝેશન છે એ કેવું હોય તો કે એમાં બે કેરેક્ટર હોઈ શકે, ફ્લેટ અને રાઉન્ડ કેરેક્ટર. હવે એમાં આપણે જોવાનું છે પ્લોટ કન્સ્ટ્રક્શન, એટલે કે અહીંયા થીમની વાત નથી કરેલી. પ્લોટ કન્સ્ટ્રક્શન એટલે કે સ્ટોરી છે એ કેવી હોવી જોઈએ, જેને આપણે કથા વસ્તુ કહીએ છીએ તેમાં જોઈએ ફર્સ્ટ પેરેગ્રાફ. સમ ઓફ ધ ઇમ્પોર્ટન્ટ ફીચર્સ ઓફ ધીસ ફોર્મ આર કેરેક્ટર્સ, થીમ, ધી પોઈન્ટ ઓફ વ્યૂ, સેટિંગ એન્ડ પ્લોટ. હવે આમાંના કેટલાક એવા કેરેક્ટર્સ છે કે જેવા ફીચર્સ છે કે જે અહીંયા શોર્ટ સ્ટોરીની કેરેક્ટર દ્વારા, એના થીમ વડે, એના પોઈન્ટ ઓફ વ્યૂ વડે અને ખાસ કે જેમાં 3 યુનિટીનું સેટિંગ કરી અને પ્લોટ કન્સ્ટ્રક્શન કરવામાં આવે છે. પ્લોટ ઇઝ વન ઓફ ધી વેરી ઇમ્પોર્ટન્ટ કેરેક્ટરિસ્ટિક ઓફ ધી શોર્ટ સ્ટોરી. અહીંયા પ્લોટ છે એ આર્ટનું કોઈ બી ફોર્મ હોય, પછી નોવેલ હોય, નોવેલા હોય, એ બધામાં અને ખાસ શોર્ટ સ્ટોરીમાં પણ એ મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. રિગાર્ડિંગ પ્લોટ, ધી મોડર્ન શોર્ટ સ્ટોરી writer Somerset Maugham says that the short story must have a definite design which can be known as plot. હવે સમરસેટ મોગમ જે છે શોર્ટ સ્ટોરી રાઇટર અને મોડર્ન શોર્ટ સ્ટોરી રાઇટર છે, તો એને એના રેફરન્સમાં એવું કીધેલું છે કે શોર્ટ સ્ટોરી છે ને એને ડિફાઇન, એની જે રીતે ચોક્કસ રીતે એની જે ડિઝાઇન કન્સ્ટ્રક્ટ કરે છે તો એ સારી રીતે કઈ રીતે એને ઓળખી શકે તો કે એના પ્લોટથી જ ઓળખી શકાય. અ સ્ટોરી ઇઝ ધી રેકોર્ડ ઓફ થિંગ્સ. હવે કોઈ એવી વાર્તા છે કે જેમાં ઘણી બધી થિંગ્સનો રેકોર્ડ હોય છે. ઇટ ડિસ્ક્રાઇબ્સ ઇન્સિડન્ટ્સ, ફાસ્ટ મુવમેન્ટ્સ, ક્લાઇમેક્સ એન્ડ ધેન ફોલ. હવે અહીંયા એ કઈ બાબતનું આપણને ડિસ્ક્રિપ્શન્સ આપે છે તો એ બાબત એવી બાબતનું વર્ણન કરે છે કે જેમાં કોઈ બનાવ બનેલા છે, ઇન્સિડન્ટ્સ છે, કોઈ ફાસ્ટ મુવમેન્ટ્સ છે, climax and then fall. Anton Chekhov said that a story should present life suggestively. હવે એન્ટોન ચેખોવે શું કીધેલું છે તો કે શોર્ટ સ્ટોરી છે ખરેખર એ પ્રેઝન્ટ લાઈફને ખરેખર સજેસ્ટિવલી એવું એ કહે છે, એટલે કે તમારી જે પ્રેઝન્ટ નાવ યોર લાઈફ, તમારી જે પ્રેઝન્ટ સિચ્યુએશન હોય એને ખરેખર કંઈક સજેસ્ટ કરતી હોય છે. ઇટ મસ્ટ હેવ અ પ્લોટ, કે જેમાં ખાસ કરીને શેનો યુઝ કરવામાં આવેલો છે તો કે પ્લોટનો. ઓફકોર્સ ધી ક્વેશ્ચન સ્ટીલ અરાઇઝિસ વેધર પ્લોટ ઇઝ નેસેસરી ઓર નોટ એન્ડ ઇફ યસ અપ ટુ વોટ એક્સટેન્ટ. હવે અહીંયા ખરેખર જોઈએ ને તો એક ક્વેશ્ચન આપણને ઉદ્ભવે છે કે તો શું શોર્ટ સ્ટોરીમાં પ્લોટ છે એ જરૂરી છે કે નહીં. હવે એના માટે આન્સર કહે છે તો કે ઇફ યસ, કે હા જો, પણ ક્યારે તો કે અપ ટુ વોટ એક્સટેન્ટ, એટલે ખરેખર તમે એને વધારવા માગો છો તો. ધી ટ્રેડિશનલ મિનિંગ ઓફ પ્લોટ ઇઝ ડેવલપમેન્ટ થ્રુ ફિક્સ્ડ પેટર્ન ઓફ ધી સિચ્યુએશન વિથ which this story opens, and there are a few stages of plot which are as follows. હવે અહીંયા ખરેખર એનો જે ટ્રેડિશનલ મિનિંગ કીધો છે, એટલે આપણે જે શોર્ટ સ્ટોરી જોઈએ તો કે એ કેવી હતી તો કે જે એન્શિયન્ટ હતી એ. હવે મોડર્ન શોર્ટ સ્ટોરી છે એમાં ઘણા બધા ચેન્જીસ આવેલા છે, એટલે એમાં શું જોવા મળે છે તો કે પ્લોટનું ડેવલપમેન્ટ કોના થ્રુ હોય તો કે કોઈ ફિક્સ પેટર્ન થ્રુ કરવામાં આવેલું હોય, અને ખાસ કરીને એ સ્ટોરી એવી રીતે ઓપરેટ કરવામાં આવે છે કે જેમાં કોઈ એવો ઇન્સિડન્ટ્સ હોય છે અને એની સિચ્યુએશન ક્રિએટ કરવામાં આવેલી હોય છે, અને ઘણા બધા એના સ્ટેજીસ છે જેને આપણે અહીંયા જોઈએ. ફર્સ્ટ છે એક્સપોઝિશન. એક્સપોઝિશન ઇટ મીન્સ યુ ઓલ્સો નો તો એક્સપોઝ કરવું એટલે તમે કાંઈક ખુલ્લું ઓપન કરો છો, બતાવો છો. ઇટ મીન્સ સ્ટેટમેન્ટ ઓર ધી બેકગ્રાઉન્ડ ઓફ ધી સિચ્યુએશન. હવે અહીંયા ક્લિયરલી કીધેલું છે કે એક્સપોઝિશન એટલે શું તો કે કોઈ એવું બેકગ્રાઉન્ડ અથવા સ્ટેટમેન્ટ છે કે જે કોઈ ઇન્સિડન્ટ અથવા સિચ્યુએશન વડે આપણને બતાવવામાં આવે છે સ્ટોરીની અંદર. સેકન્ડ, કોન્ફ્લિક્ટ ઓર સ્ટ્રગલ.
અહીંયા કોઈ એવો કોન્ફ્લિક્ટ છે, એટલે કે કોઈ એવું અટેમ્પ્ટ કરેલો છે. ધી કોન્ફ્લિક્ટ ઇઝ આઈધર ઇન્ટરનલ ઓર એક્સટર્નલ. હવે કોન્ફ્લિક્ટ છે ને એ યા તો બાહ્ય હોઈ શકે અથવા તો આંતરિક બી હોઈ શકે. Sometimes the character suffers from the struggle with external factors and sometimes there is struggle in his mind between two different ideas. હવે કોઈ વખત શું થાય તો કે કેરેક્ટર છે એ એવી રીતે સફર કરતો, એવી રીતે પસાર થાય છે કે એ એક્સટર્નલી પણ હોઈ શકે અથવા તો, અને ખાસ કે એના એક્સટર્નલ ફેક્ટર્સ, કોઈ એવા ઘણા બધા ફેક્ટર્સ છે જે એના ઉપર ડિપેન્ડ હોય છે. અને કોઈ વખત એની સ્ટ્રગલ એ કોની વચ્ચે હોય છે? ઇન હિઝ માઇન્ડ બિટવીન ટુ ઓર ડિફરન્ટ આઈડિયાઝ. એટલે એક કરતાં વધારે, કોઈ વખત બે વિચારો પણ એવા હોય છે અને એની વચ્ચે એની સ્ટ્રગલ હોય છે. નેક્સ્ટ, થર્ડ, કોમ્પ્લેક્સિટી. હિયર ધી કોમ્પ્લેક્સિટી ઇઝ એન ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ ઓર અ સ્ટેજ ઓફ ધી પ્લોટ. કોમ્પ્લેક્સિટી મોસ્ટલી પ્લોટમાં જોવા મળતી હોય છે કે ઘણી વખત આપણે સોલ્વ નથી કરી શકતા, કોઈ એવા પઝલ ટાઈપની કોમ્પ્લેક્સિટી જોવા મળે છે. નેક્સ્ટ, નંબર 4, hints and suggestions. The hints and suggestions about the things which are to happen make another stage of the plot. હવે અહીંયા શોર્ટ સ્ટોરીની અંદર કઈ રીતના હિન્ટ અને સજેશન્સ આપવામાં આવે છે તો કે સ્ટોરી તમને એ તરફ આગળ રીડર્સને વાંચવા માટે શું થાય તો કે એક કોઈ તમે એક જ સિટિંગમાં તમે વાંચી લો એને આપણે શોર્ટ સ્ટોરી કહીએ, પણ સ્ટોરીના યુનિટ્સ એવા હોય છે કે જ્યારે તમે થોડી સ્ટોરી રીડ કરો ત્યારે તમને એવી હિન્ટ્સ મળતી જાય છે જેના લીધે તમે પૂરેપૂરી સ્ટોરી છે એ વાંચવા માટે તમે અટેમ્પ્ટ કરો છો. નેક્સ્ટ, રિવર્સલ. ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ધી ચેન્જ ઓફ ફોર્ચ્યુન એન્ડ ઇટ ઇઝ અનધર સ્ટેજ ઇન ધી પ્લોટ. હવે અહીંયા રિવર્સલ એટલે કઈ રીતે તો કે કોઈ વખત સ્ટોરી છે એ રિવર્સલ મોડમાં પણ બતાવવામાં આવેલી હોય છે અને જે શું કરે છે તો કે એના ફોર્ચ્યુનને ચેન્જ કરી દે છે. એટલા માટે આ સ્ટોરીનો એક અનધર સ્ટેજ કહી શકાય, કે ખાસ કરીને કે જેમાં એવા પ્લોટ કન્સ્ટ્રક્શન કરવામાં આવેલું હોય છે. એન્ડ સોલ્યુશન. ધી કોન્ફ્લિક્ટ ઇઝ સોલ્વડ એટ વન સ્ટેજ. હવે સોલ્યુશન એટલે શું તો કે અહીંયા આપણને જે કોમ્પ્લેક્સિટી જોવા મળતી હતી એ અહીંયા આપણને એક જ સ્ટેજમાં તમે એને સોલ્વ કરી શકો છો. હવે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે પ્લોટ બંને નોવેલમાં અને શોર્ટ સ્ટોરી બંનેમાં પ્લોટ આવે છે તો એમાં કઈ રીતે બેમાં ડિફરન્સ જોવા મળે છે. ઇન ધી શોર્ટ સ્ટોરી ધી રાઇટર્સ ડુ નોટ હેવ ધી ફ્રીડમ ઓફ પ્લોટ ડિઝાઇન બીકોઝ હી હેઝ અ લિટલ સ્પેસ ફોર અનનેસેસરી ડિસ્ક્રિપ્શન. હવે શોર્ટ સ્ટોરીના જે રાઇટર છે એને અહીંયા પોતાને એટલી ફ્રીડમ હોતી નથી કે એ જ્યારે પ્લોટ કન્સ્ટ્રક્ટ કરે છે, પ્લોટની ડિઝાઇન બતાવે છે. શું કારણ હોય છે એનું તો કે એની પાસે ઓછી સ્પેસ છે, એને શોર્ટ સ્ટોરી જ પ્રેઝન્ટ કરવાની છે. કોઈ નોવેલ જે લેન્ધી છે એ કાંઈ અહીંયા પ્રેઝન્ટ કરવાનું આવતું નથી. એટલા માટે એ શું કરે છે તો કે અ લિટલ સ્પેસ ફોર અનનેસેસરી ડિસ્ક્રિપ્શન, એટલે એને જેટલી જરૂરી છે ને એટલી જ વસ્તુ અહીંયા ઇન્વોલ્વ કરશે. વધારાનું જે કાંઈ છે એને બધું અવોઇડ કરે છે. while the novelist has all the space to move in between exposition and climax leisurely. હવે અહીંયા નોવેલિસ્ટ હોય તો એના માટે ઓલરેડી શું છે તો કે ઓફકોર્સ એને અહીંયા સ્પેસ મળી રહી છે. શું કામ તો કે એને જે કાંઈ બી બતાવવાનું છે એ ઓપનલી એક્સપોઝ કરીને જ બતાવવાનું છે. અને અહીંયા શોર્ટ સ્ટોરીમાં આપણી પાસે શું હોય તો કે એક પર્ટિક્યુલર એનું સીમિત બોર્ડર હોય છે, એટલાની અંદર જ તમારે શોર્ટ સ્ટોરી પ્રેઝન્ટ કરવાની છે. જ્યારે નોવેલમાં અથવા નોવેલામાં કોઈ વસ્તુ જોવામાં આવતી નથી. નેક્સ્ટ, પ્લોટ ઇન ધી એન્શિયન્ટ એન્ડ મોડર્ન શોર્ટ સ્ટોરી. હવે એન્શિયન્ટ અને મોડર્ન શોર્ટ સ્ટોરી છે તો એ બંનેમાં પ્લોટ કન્સ્ટ્રક્ટ કઈ રીતે છે. ઇન ઓલ્ડ ડેઝ ધી સ્ટોરીઝ વેર નોટ વેરી કોમ્પ્લિકેટેડ. હવે જ્યારે એન્શિયન્ટ ડેઝ હતા ત્યારે શોર્ટ સ્ટોરી છે ને ખરેખર એટલી કોમ્પ્લિકેટેડ નહોતી, બટ ધે વેર સિમ્પલ એન્ડ વેલ ટોલ્ડ સ્ટોરીઝ. એ સમયે કેવી હતી તો કે જ્યારે રાઇટર્સ લખતા ત્યારે એ સિમ્પલ અને સિમ્પલની મેથડમાં જ એ શોર્ટ સ્ટોરીને કન્સ્ટ્રક્ટ કરતા. ધેન ધેર વોઝ નો કોમ્પ્લિકેશન ઓફ લાઈફ, એટલે એ સમયે કોઈ એવા કોમ્પ્લિકેશન્સ જોવા મળતા નહીં. બટ નાવડેઝ ઇન ધી મોડર્ન એજ ધેર ઇઝ અ ટેન્ડન્સી ઓફ કોમ્પ્લિકેટિંગ લાઈફ એન્ડ આર્ટ કન્સેપ્ટ. હવે અહીંયા શું થાય તો કે ડે બાય ડે એક મોડર્નિઝમ આવતું જાય છે. એટલા માટે મોડર્ન એજમાં જ્યારે લખવામાં આવે છે શોર્ટ સ્ટોરી ત્યારે એમાં ઘણા બધા કોમ્પ્લિકેશન્સ જોવા મળે છે. અને ખાસ કે એને જે રાઇટર છે એની ટેન્ડન્સી છે એ કેવી થતી જાય છે તો કે એ ડે બાય ડે ચેન્જ થતી જાય છે. એટલે એનો કોન્સેપ્ટ ક્લિયર કરવામાં ઘણી વખત શું જોવા મળે આપણને કોમ્પ્લેક્સિટી જોવા મળે છે. ઇટ ઇઝ નેસેસરી ટુ હેવ પ્લોટ એન્ડ ડિઝાઇન ઇન અ શોર્ટ સ્ટોરી
એટલા માટે અહીંયા જરૂરિયાત છે કે પ્લોટ અને પ્લોટનું કન્સ્ટ્રક્શન, પ્લોટ ડિઝાઇન છે શોર્ટ સ્ટોરીમાં એવી રીતે કરવામાં આવે. બટ અ પ્લોટ ડિસ્ક્રાઇબ્સ અ પીસ ઓફ લાઈફ વિધિન ઇટ્સ ફોર્મ. એટલા માટે પ્લોટ છે ને એ એવી રીતે લાઈફનું એક એવું અહીંયા એક લિટરેચરનું એવું ફોર્મ છે કે જે શું ડિસ્ક્રાઇબ કરે છે તો કે ખરેખર તમારી લાઈફનું એક એવું પીસ અહીંયા બતાવે છે, તમને ડિસ્ક્રાઇબ કરે છે. એન્ડ યુ નો ફીલ કે તમે એવી રીતે ફીલ કરી શકો છો કે આ સ્ટોરી છે એ મારા સંદર્ભમાં કંઈક છે. ઇટ પ્રેઝન્ટ્સ ધી લાઈફ થ્રુ માઇક્રોસ્કોપ એન્ડ મેક્સ લાઈફ મોર ક્લિયર ટુ ધી રીડર્સ. હવે કોઈ વખત તમને એવું ફીલ થાય કે કોના થ્રુ, તો કે અહીંયા માઇક્રોસ્કોપ એટલે જે લિટલ બીટ એવો કોઈ સ્મોલ એવો લિટલ થિંગ છે ને તો એને પણ અહીંયા સોલ્વ કરવામાં આવે છે. એન્ડ મેક્સ લાઈફ મોર ક્લિયર ટુ ધી રીડર્સ એટલે રીડર્સ છે એ કોઈ વખત શોર્ટ સ્ટોરીને રીડ કરે છે તો એના માટે જે વે છે એ કેવો હોય છે તો કે મોર ક્લિયર જોવા મળે છે. ઇન મોડર્ન લિટરેચર લેસ ઇમ્પોર્ટન્સ ઇઝ ગિવન ટુ પ્લોટ બટ ઇટ ઇઝ નોટ ફુલી એબસન્ટ. હવે મોડર્ન લિટરેચરમાં શું થાય છે તો કે અહીંયા લેસ ઇમ્પોર્ટન્સ જોવા મળે, તો કે પ્લોટને એટલી બધી પ્રાયોરિટી નથી બટ છતાં પણ શું શા માટે તો કે અહીંયા ફુલ્લી એની એબસન્સ જોવા મળે છે. પ્લોટલેસ નોવેલ્સ આર કન્સિડર્ડ ફેશનેબલ. એટલા માટે જે પ્લોટલેસ નોવેલ્સ છે એ બધી શેમાં સમાવવામાં આવે છે તો કે બધાને આપણે ફેશનેબલ શોર્ટ સ્ટોરીમાં અથવા નોવેલ્સમાં સમાવીએ છીએ. એવા ઘણા બધા રાઇટર્સ છે, જેમ્સ જોયસ, વર્જિનિયા વુલ્ફ, આ બધા છે એ પ્લોટલેસ સ્ટોરીઝ અને નોવેલ્સ માટે ફેમસ છે. But here now the questions arises whether it is necessary to have plot or not. હવે અહીંયા એક ક્વેશ્ચન તો અરાઇઝિસ છે કે તો ખરેખર શું સ્ટોરીમાં પ્લોટ હોવો જોઈએ કે ન હોવો જોઈએ. બટ કેન વી ડુ વિધાઉટ પ્લોટ, તો આપણે પ્લોટ વગર શું સ્ટોરી લખી શકીએ છીએ. એન્ડ યેટ મેક ધી સ્ટોરી ઇન્ટરેસ્ટિંગ, અને શું એનાથી સ્ટોરી ખરેખર ઇન્ટરેસ્ટિંગ થાય, રીડર્સ વધારે રીડ કરી શકે. Or is it necessary to have plot in order to make interesting story? હવે અહીંયા ખરેખર એક જે આ ઘણા બધા ક્વેશ્ચન છે એનો આન્સર એમ જ કીધેલો છે કે જો જરૂરી છે પ્લોટ કન્સ્ટ્રક્ટ કરો તો એના લીધે શું થાય તો કે એ સ્ટોરીને ખરેખર ઇન્ટરેસ્ટિંગ બનાવે છે. બટ એ કેવી તો કે ઓર્ડરમાં હોય તો, સ્ટોરીને ઓર્ડર સ્ટેપ બાય સ્ટેપ જો તમે કન્સ્ટ્રક્ટ કરેલી હોય તો તમને એ અહીંયા નેસેસરી છે કે પ્લોટ કન્સ્ટ્રક્ટ સ્ટોરીની અંદર હોવું જ જોઈએ. લેટ અસ હેવ અ ગ્લાન્સ. ઓકે, both the types of stories which are plot oriented and plotless. હવે આપણે જોઈએ કે જે પ્લોટ ઓરિએન્ટેડ હોય એ અને પ્લોટલેસ હોય એ બંનેમાં શું ડિફરન્સ છે. ધી કાસ્ક ઓફ એમેન્ટિલાડો ઇન અ શોર્ટ સ્ટોરી રિટન બાય એડગર એલન પોપ. હવે એડગર એલન પોએ જે શોર્ટ સ્ટોરી લખેલી છે જેનું ટાઇટલ છે કાસ્ક ઓફ એમોન્ટિલાડો. હવે એ સ્ટોરી ખરેખર કેવી છે તો કે રિલેટેડ ટુ ધી રિવેન્જ. ઇટ ઇઝ અ સ્ટોરી ઓફ રિવેન્જ. ધી હીરો ઇન ધી સ્ટોરી હેટ્સ હિઝ ફ્રેન્ડ્સ એન્ડ વોન્ટ્સ ટુ કિલ હિમ. હવે અહીંયા એનો ફ્રેન્ડ છે એ જ એને મારવા માંગતો હોય છે અને એને એ પોતે એવું ઈચ્છતો હોય છે અને એને ધિક્કાર કરતો હોય છે. બટ હી મેક્સ અ પ્લાન ઓફ રિવેન્જ. હવે એ શું કરે છે તો કે એક એવો પ્લાન બનાવે છે એને એની સાથે રિવેન્જ લેવા માટે. એન્ડ વન્સ હી ટેક્સ હિમ ટુ હિઝ હાઉસ એન્ડ મેક્સ હિમ ડ્રંક. હવે એ શું કરે છે તો કે એના ઘરે એને બોલાવે છે અને પછી શું કરે છે તો કે એને ડ્રંક આપે એટલે કંઈક ડ્રિંક આપે છે. ધી ફ્રેન્ડ લોઝીસ હિઝ કંટ્રોલ ઓવર હિઝ સેન્સીસ. હવે એનો મિત્ર છે એ ખરેખર શું થાય છે તો કે એનો જે સેન્સીસ છે એની ઇન્દ્રિય ઉપર એ કંટ્રોલ કરી શકતો નથી. એન્ડ હી ટેક્સ હિમ ઇન ટુ અ ડાર્ક સેલાર એન્ડ ગિવ્સ હિમ અ બોટલ ઓફ એમેન્ટિલાડો. હવે શું કરે છે તો કે એના જ્યારે ડ્રિંક આપવામાં આવેલું છે ત્યારે એ ડાર્ક એને શું કરે તો કે એને એવી રીતે ધકેલી દે છે જ્યારે એ લે છે ત્યારે, અને એના હાથમાં જે બોટલ આપેલી હોય છે હિમ બોટલ ઓફ એમેન્ટિલાડો. એમેન્ટિલાડો એ એક આપણે કહીએ ને કે જે પીણું છે એનું એક નામ છે. એઝ અ રિઝલ્ટ ધી ફ્રેન્ડ બીકમ્સ અનકોન્શિયસ. હવે એનું રિઝલ્ટ શું આવે છે તો કે એનો ફ્રેન્ડ છે એ ખરેખર કેવો બની જાય છે, અનકોન્શિયસ. And he builds a wall around him, and here we find a clear plot. While if we look at another story written by H.E. Betts, Same Time Same Place. હવે અહીંયા જે સેકન્ડ સ્ટોરી છે સેમ ટાઈમ એન્ડ સેમ પ્લેસ, ઇટ ડેપિક્સ ધી સ્ટોરી ઓફ અ લેડી who is all alone. હવે અહીંયા આ સ્ટોરી છે એક લેડીની છે કે જે બધી રીતે કેવી છે તો કે બધી જગ્યાએ એકલી હોય છે. So he had lost all
હર ઇન્ટરેસ્ટ ઇન લાઈફ, કે એને હવે લાઈફમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, બધી જગ્યાએ એની લાઈફનો ઇન્ટરેસ્ટ છે એણે ગુમાવી દીધો છે. વન્સ શી મીટ્સ એન એલ્ડરલી મેલ ઇન ધી પાર્ક વિથ હિમ, હવે એક સમય એવો આવે છે કે એક વ્યક્તિને પાર્કમાં મળે છે. શી સ્ટાર્ટેડ ટોકિંગ ઇન્ટરેસ્ટ ઇન લાઈફ, અને એની સાથે વાતો કરવાનું લાઈફની સ્ટાર્ટ કરે છે. એન્ડ શી ફાઉન્ડ મિનિંગ ઇન લાઈફ, અને એ જ સમયે એને લાગે છે કે ખરેખર જિંદગી છે તો લાઈફ છે તો એનો શું મિનિંગ છે. લેટર ઓન શી કેમ ટુ નો ધેટ હી વોઝ અ ડ્રંકાર્ડ, અને પછી શું થાય છે તો કે એવી સિચ્યુએશન ઉપર આવી જાય છે કે ખુદ જે પેલો વ્યક્તિ છે એ શું હી વોઝ અ ડ્રંકાર્ડ, કે એ પોતે ડ્રિંક કરેલો હતો. એન્ડ વિચ વોઝ અ ગ્રેટ શોક એન્ડ શી સ્ટાર્ટ્સ લોઝિંગ હર ઇન્ટરેસ્ટ ઇન લાઈફ અગેન, હવે એનાથી શું થાય છે તો કે ફરી પાછી એ લેડી છે અને અત્યાર સુધી એમ જ હતું એમ કે હું આ બધું જે વાતચીત કરું છું એ રિયલ છે, પણ ત્યાં જ્યારે એને ખબર પડે છે કે સામેનો વ્યક્તિ છે એ કેવો હોય, ડ્રંકાર્ડ હોય, એટલે એને એવું લાગે છે કે ફરી મારી લાઈફનો ખરેખર જે મેઇન મારો જે કોઈ એમ છે એ અહીંયા લાઈફમાં એ અગેન એનો ઇન્ટરેસ્ટ છે એ ગુમાવી દે છે. એન્ડ હિયર ધેર ઇઝ લેસ ઇમ્ફેસિસ ઓન પ્લોટ, એટલા માટે અહીંયા પ્લોટ ઉપર બહુ વધારે ભાર મૂકવામાં આવેલો નથી. ઇવન વિધાઉટ પ્લોટ ધેર ફોલ્સ સમ ઇમ્પ્રેશન્સ ઓન ધી માઇન્ડ ઓફ ધી રીડર, સો ઇટ ઇઝ નોટ ઓનલી પ્લોટ વિચ ઇઝ ઇમ્પોર્ટન્ટ બટ ધી ઓવરઓલ ઇફેક્ટ, એટલા માટે આપણે જોઈએ કે વિધાઉટ પ્લોટ એટલે કે જો પ્લોટ વગરની સ્ટોરી હોય તો એ શું છે તો કે ફોલ્સ સમ ઇમ્પ્રેશન્સ, એટલે એને રીડરની માઇન્ડની અંદરની થોડી કોઈ એવી ઇમ્પ્રેશન્સ હોય છે એને ગુમાવી દે છે. બટ સો ઇટ ઇઝ નોટ ઓનલી પ્લોટ, એટલે ફક્ત પ્લોટની સાથે નહીં પણ ઓવરઓલ એની જે સ્ટોરીની ઇફેક્ટ છે એ રીડરના માઇન્ડની ઉપર પડે છે. એન્ડ ધી લાસ્ટ પોઈન્ટ ઇઝ ધી ટ્રેડિશન, નોટ ઓનલી પ્લોટલેસ મોડર્ન સ્ટોરીઝ આર એડમાયર, હવે ફક્ત ને ફક્ત જે મોડર્ન સ્ટોરીઝ છે ને એ જ પ્લોટલેસ નથી અને એના જ ફક્ત એવી રીતે એડમાયર નથી, એના જ વખાણ નથી થતા, એની જ પ્રશંસા નથી થતી, બટ ઇવન ટ્રેડિશનલ પ્લોટેડ સ્ટોરીઝ આર રિટન એન્ડ પ્રેઝ, એટલે કે જે ટ્રેડિશનાલિટી વાળી જે કોઈ સ્ટોરી છે, પ્લોટ છે, તો એ પણ અહીંયા કેવી છે તો કે એવી પણ હજુ મોડર્ન એરામાં લખાઈ પણ છે અને એના પણ વખાણવા લાયક જે છે. સ્ટીલ પીપલ એન્જોય સ્ટોરીઝ રિટન બાય ડિકન્સ, થેકરે, ગેલ્સવર્થી એક્સેટ્રા, હવે એમાં આજ સુધી કેવા લોકોનો આપણે સમાવેશ કરીએ છીએ તો કે જે ચાર્લ્સ ડિકન્સ દ્વારા, થેકરે અને ગેલ્સવર્થી આ બધાએ લખેલી છે એનો આજના સમયમાં પણ સારી રીતે રીડર્સ છે યુઝ કરે છે. The plot contains not only external and physical conflict but there may be the description of mental conflict between the forces of good and evil, હવે અહીંયા જે એનું પ્લોટ કન્સ્ટ્રક્શન છે એ પ્લોટ ફક્ત ને ફક્ત કોઈ એક્સટર્નલ કે કોઈ ફિઝિકલી કોન્ફ્લિક્ટ નથી અહીંયા કન્ટેનમાં લેતો, પણ પરંતુ ખરેખર શું કરે છે તો કે જે મેન્ટલ કોન્ફ્લિક્ટ છે એ કોની વચ્ચે તો કે એનો મેઇન ફોર્સ કેવો હોય છે તો કે જે ગુડ અને ઇવિલ છે, એટલે કે જે સારું છે અને બેડ શું છે એ બંનેની વચ્ચેનો જે મેઇન કોન્ફ્લિક્ટ છે એ અહીંયા કન્સ્ટ્રક્ટ કરે છે. એન્ડ ધીસ કોન્ફ્લિક્ટ ટેક પ્લેસ ઇન ધી માઇન્ડ ઓફ ધી કેરેક્ટર, અને ખરેખર આ જે કોન્ફ્લિક્ટ છે એ રીડર્સ છે એના માઇન્ડની અંદર કોઈ સારી એવી ઇફેક્ટ છોડીને જાય છે. ધી શોર્ટ સ્ટોરી કાન્ટ ડિસ્ક્રાઇબ ધી લાઈફ ઓફ ધી પ્રોટાગોનિસ્ટ ફ્રોમ બર્થ ટુ હિઝ ડેથ, હવે અહીંયા શોર્ટ સ્ટોરીમાં ખરેખર આપણે એવી રીતે જે એઝ અ પ્રોટેગોનિસ્ટ જે મેઇન કેરેક્ટર છે એની લાઈફ છે એને આપણે બર્થથી ડેથ સુધી ડિસ્ક્રાઇબ કરી શકતા નથી, because it will be too long to describe that, but he will select significant episode and not a chain of episodes and will try to create a single effect. એનું કારણ છે કે આપણે વધારે એને ડિસ્ક્રાઇબ કરીએ તો એ નોવેલ થઈ જાય છે અને એટલા માટે આપણે શું કરીએ છીએ તો કે અહીંયા કોઈ સિંગલ સિલેક્ટ સિગ્નિફિકન્ટ એપિસોડ છે એને જ આપણે અહીંયા મેન્શન કરવાનો છે, કેમ કે અહીંયા એપિસોડને એવી ચેઇન પણ નથી કરવાની પણ ફક્ત એક જ સિંગલ ઇફેક્ટમાં શોર્ટ સ્ટોરીને ક્રિએટ કરવાની હોય છે એટલા માટે. અને એટલા માટે ખાસ કરીને શોર્ટ સ્ટોરીની અંદર પ્લોટ છે એનું કન્સ્ટ્રક્શન એવી રીતે વેલ ડેવલપ્ડ હોવું જોઈએ.